આપણે છે ને મિત્રો આજે બનાવીશું ઉધરસ અને શરદી માટેની ઘરે ઉપયોગી દવા. એ આપણે સવારે નૈણા કોઠા એક એક ગોટી ખાવાની છે. અને હા, એનાથી કફ ગમે એટલી જૂની ઉધરસ શરદી બધું મટી જાય. 5 વર્ષનું બાળક હોય ને તો એને જે આપણે ગોટી હું બનાવું છું એની અડધી આપવાની. આપણા જેવા મોટા હોય એને આપણે આખી ખાવાની. અને હા, એક ખાસ મિત્ર કે ગર્ભવતી મહિલા હોય એને બિલકુલ લેવાની નથી, બરાબર? કેમ? સૂંઠ બી ગરમ અને ગોળ બી ગરમ. ગર્ભવતી મહિલાએ આ યુઝ નહીં કરવાની, ફરીવાર વારંવાર કહું છું. એટલે ગમે એટલી જૂની ઉધરસ હશે તો પણ મટી જશે. તો આપણે શું કરવાનું છે? જો આ 1 ચમચી આપણે લીધી સૂંઠ, બરાબર? 1 ચમચી સૂંઠ લેવાની. અને આ અડધી ચમચી ઘી કેવું લેવાનું? થીણું ઘી લેવાનું. થીણું મીન્સ જામેલું, બરાબર? અડધી ચમચી આ જામેલું ઘી લેવાનું છે. તો હવે આપણે જે ક્વોન્ટિટી જેટલી કરવાની હોય એ પ્રમાણે, પણ આ રીતે જ આપણે કરવાની. તો હવે આપણે ગોળ લેવાનો છે. કેટલો? 1 ચમચી ગોળ. આપણે આ 2 કરતાં ગોળ વધારે હોવો જોઈએ, બરાબર મિત્રો? સૂંઠ લીધે છે આપણે નાની ચમચી. અને આ અડધી ચમચી લીધું છે આપણે ઘી. અને 1 ચમચી લીધો છે ગોળ. તો આની છે ને મિત્રો હલાવી અને મસ્ત રીતે આપણે ગોટી બનાવી નાખવાની. આવી રીતે મિક્સ કરી દેવાનું સૂંઠની અંદર. ઓકે, ચાલો કરીએ આપણે. મિત્રો આ રીતે આપણે આની ગોટી બનાવવાની છે, બરાબર? આ ગોટી બનાવી અને આપણે મૂકી રાખવાની છે. પણ ફ્રીજમાં ના મૂકશો. ફ્રીજમાં મૂકશો ને તો ઠંડી થઈ જાય, તો આપણો કફ વાયુ છૂટા નહીં પડે. આ રીતે ગોટી તમારે ક્યારે ખાવાની? સવારે નૈણા પેટે. ચા બી નહીં પીવાની. એ પહેલાં આપણે આ ગોટી 1 ગોટી ખાઈ જવાની. 5 વર્ષનું બાળક હોય તો આની હાફ કરીને આપવાની છે, બરાબર? કફ, પિત્ત, વાયુ, ઉધરસ, શરદી ટોટલી મટી જશે 200% ગેરંટી મિત્ર. આપણે બની ગઈ છે ગોટી. એટલે આ નૈણા પેટે આપણે લેવાની છે. ક્વોન્ટિટી મેં તમને જે બતાવીએ. હજી એકવાર કહું છું, ગર્ભવતી મહિલા ના લે, બરાબર? કેમ કે ગરમ હોય છે, એમને તકલીફ પડી શકે છે. આપણા જેવા નોર્મલ વ્યક્તિ માટે લેવાની. બાળક 5 વર્ષનું બાળક થાય તો હાફ લેવાની છે. ખાલી નૈણા પેટે ચા અડધો કલાક પછી પીવાની. આ અક્ષર દવા છે. પિત્ત, વાયુ, શરદી અને ઉધરસ આ ચોમાસામાં અત્યારે ખૂબ વાયરા ચાલે છે, એની માટે આ અક્ષર દવા છે મિત્ર. ઓકે, લાઈક, શેર, સબસ્ક્રાઈબ મિત્ર જરૂર કરજો. સર્વ મિત્રને મારા જય શ્રી કૃષ્ણ.